नमस्कार दर्शक मित्रों, 11 वाग्याना समाचार बुलेटिन में आपनुं स्वागत छे। शुरुआत करिए हेडलाइन्स थी। नेताजी सुभाषचंद्र बोसनी 122मी जन्म जयंति पर प्रधानमंत्री नरेन्द्र मोदीए दिल्लीना लाल किल्ला पर सुभाषचंद्र बोस संग्रहालय कर्यूं राष्ट्रने समर्पित। जलियांवाला बागनी ऐतिहासिक घटनाना संग्रहालयनुं पण कर्यूं अवलोकन। खाते प्रवासी भारतीय सम्मेलनों आज छेल्लो दिवस। राष्ट्रपति रामनाथ कोविंद करशे समापन। भारतीय परंपरा ने जाळवी राखनारा कलाकारों कराशे सन्मान। प्रवासी भारतीय भारत ना ब्रांड एम्बेसेडर होवानु जणावता प्रधानमंत्री नरेन्द्र मोदी। केन्द्रीय मंत्री मनसुखभाई मांडविया प्रेरित गांधी मूल्यों मार्गे पदयात्रा सणोसरा खाते समापन। मुख्यमंत्री विजयभाई रूपाणीए कहूं गांधीजीए गरीब शोषित और छेवाड़ा मानवी की थी चिंता। केन्द्रीय मंत्री मनसुखभाई द्वारा 150 किलोमीटर की पदयात्रा मध्यम थी गांधी विचारों ने गामड़ा सुधी पहुंचाड़ाया। आज गांधीनगर खाते कैबिनेट की बैठक। प्रजासत्ताक दिवस की उजवणी, वाइब्रंट समिट की समीक्षा तथा 10% आर्थिक अनामत अमलीकरण जेवा मुद्दाओं अंगे कराशे चर्चा। वाइब्रंट गुजरात 2019 बाद प्रगतिशील गुजरात की वधु झड़पी प्रगति थशे तेवो विश्वास व्यक्त करता मुख्यमंत्री विजयभाई रूपाणी। 31 मार्च सुधी में करोड़ों विकास कार्यों प्रारंभ थवानु जणावता मुख्यमंत्री। वाइब्रंट ट्रेड शो में वेपारी रोकाणकारों और सामान्यजनों भारे धसारो। बजारों से कदम मिलावता ट्रेड शो में अवनवी प्रोडक्ट्स की खरीदी और तेनी जानकारी थी गुजरात सहित बार थी आवेला मेहमानों प्रभावित। केन्द्र सरकार की उज्ज्वला योजना धोराजी 200 गरीब और मध्यम लघुमती परिवारों ने मिलो लाभ। लाभार्थीए कहूं केरोसीन और धुमाड़ा की झंझट में मिली मुक्ति। भारत न्यूजीलैंड वच्चे वन डे में न्यूजीलैंड ने पराजित करने टीम इंडिया ने विश्वास। भारत ना बॉलरों आक्रमण सामे टकी न शक्या न्यूजीलैंड बैट्समैन। 38 ओवर में 157 रन में ऑल आउट। जोईए समाचार विगतवार। तो राजधानी दिल्ली ना लाल किल्ला में नेताजी सुभाषचंद्र बोस संग्रहालय उद्घाटन प्रधानमंत्री नरेन्द्र मोदी करूं। आ संग्रहालय में नेताजी जीवन साथ संकळायेली तमाम चीज वस्तुओं प्रदर्शित कर। आ प्रदर्शनी में आजाद हिंद फौज की चेकबुक, नेताजी जे टोपी पहेरता हता ते, आ साथे खुर्शी तथा तलवार जेवी दुर्लभ वस्तुओं ने प्रधानमंत्रीए निहाळी हती। आ साथे ज वर्ष 1857 में भारत की स्वतंत्रता माटे योजायेली प्रथम चळवळ जेमां अनेक नामी अनामी नागरिकों शहीद थया हता तेनी अनेक यादों समा याद जलिया संग्रहालयनी पण तेमणे मुलाकात लीधी हती। वाराणसी खाते प्रवासी भारतीय सम्मेलनों आज छेल्लो दिवस छे। आज राष्ट्रपति रामनाथ कोविंद समापन कार्यक्रम में खास उपस्थित रहेशे। दुनियाना विभिन्न देशों में देश की प्रतिष्ठा ने चार चांद लगावनारा भारतवंशीओनु सन्मान कराशे।
प्रधानमंत्री नरेन्द्र मोदीए वाराणसी खाते 15मा प्रवासी भारतीय सम्मेलन उद्घाटन कर्यु हतुं। आ प्रसंगे उपस्थित मॉरिशियसना प्रधानमंत्री प्रविंद जगन्नाथे पण आगामी वर्षे पहलीवार मॉरिशियसमां भोजपुरी महोत्सवनुं आयोजन करवानी जाहेरात करी हती। प्रस्तुत छे एक अहेवाल। व्यवस्थानी बात करी हती। ई पासपोर्ट जारी करने की दिशा में भी काम चल रहा है। साथियों, पासपोर्ट के साथ साथ वीजा से जुड़े नियमों को भी सरल किया जा रहा है। ई वीजा की सुविधा मिलने से आपके समय की बचत भी हो रही है और परेशानियां भी कम हुई। न्यू इंडिया में प्रवासी भारतीयों प्रदान स्वीकार करता प्रधानमंत्री नरेन्द्र मोदी पोताना संसदीय विस्तार काशी की प्रजा आभार मान्य। भाई और बहनों, मां भारती की सुरक्षा अर्थव्यवस्था के साथ साथ अपनी आध्यात्मिक और सांस्कृतिक विरासत भी से भी आपका जुड़ाव और मजबूत हो, इसके लिए प्रवासी तीर्थ दर्शन योजना की भी शुरुआत की जा रही है। समारोह ने संबोधता विदेश मंत्री सुषमा स्वराजे प्रवासी भारतीय दिवस सम्मेलन की पहल पूर्व प्रधानमंत्री अटल बिहारी वाजपेयी जीए करी हती, तेनी याद अपावी हती। तेमणे कहू के प्रवासी भारतीयों महत्व ने प्रधानमंत्री नरेन्द्र मोदी पण जाळवी राख्यु छे। श्रद्धेय अटल बिहारी वाजपेयी जी की स्मृति को अपना प्रणाम निवेदन करती हूं। मित्रों, ये प्रवासी भारतीय दिवस उन्हीं की देन है। पहला प्रवासी भारतीय दिवस 9 जनवरी 2003 को उन्हीं की सरकार के कार्यकाल में मनाया गया था। समारोह नु मुख्य अतिथि पद संभाली रहेला मॉरिशियस ना प्रधानमंत्री प्रविंद जगन्नाथे जणाव्यु हतु के काशी भारतीय संस्कृति और सभ्यता नु सर्जक छे। तेमणे आगामी वर्षे मॉरिशियस मा भोजपुरी महोत्सव ना आयोजन नी जाहेरात करी हती। इट इज माय अर्नेस्ट विश दैट द भोजपुरी महोत्सव रेजेस अवेयरनेस ऑन द भोजपुरी लैंग्वेज एंड प्रमोट्स इंटरकल्चरल एक्सचेंजेस। I have conferred the responsibility to organize the Mahotsav to my Minister of Arts and Culture, Honorable Pritibha Srupan, who is also amongst us today. And I invite all of you to attend. उत्तर प्रदेश ना मुख्यमंत्री योगी आदित्यनाथे प्रवासी भारतीय दिवस ना आयोजन माटे उत्तर प्रदेश नी पसंदगी करवा बदल प्रधानमंत्री नरेन्द्र मोदी नो आभार मान्यो हतो। काशी के घाटों में, काशी की सड़कों में, काशी के मंदिरों में, गंगा में नौकायन करते समय जिन्होंने काशी का अवलोकन किया होगा, विगत 4.5 वर्ष के अंदर काशी की पुरातन काया को बनाए रखते हुए आधुनिकता के साथ उसे कैसे आगे बढ़ाया जाए, उन्हें स्पष्ट महसूस हो रहा होगा। प्रधानमंत्री नरेन्द्र मोदी वाराणसी खाते मॉरिशियस ना प्रधानमंत्री प्रविंद जगन्नाथ साथे द्विपक्षीय मंत्रणा पण करी हती। प्रधानमंत्री विदेश मंत्रालय द्वारा एनआरआई युवानों माटे आयोजित भारत को जाने क्विज स्पर्धाना विजेताओं ने इनाम पण एनायत कर्या हता। ब्यूरो रिपोर्ट, दूरदर्शन समाचार, अमदावाद। केन्द्रीय मंत्री मनसुखभाई मांडविया द्वारा गत 16 जान्युआरी रोज मणार गामेथी प्रारंभ करवामां आवेली गांधी मूल्योना मार्गे पदयात्रानुं सणोसरा खाते समापन थयुं हतुं। प्रासंगिक उद्बोधन में मुख्यमंत्री विजयभाई रूपाणीए जणाव्युं हतुं के गांधीजीए गरीब पीड़ित और शोषित वर्गनी हमेशा चिंता करी हती। आ विचारों ने गामडाओ सुधी पहोंचाडवा श्री मनसुखभाई मांडविया 150 किलोमीटरनी यात्रा खेड़ी छे। केन्द्रीय मंत्री मनसुखभाई मांडविया यात्रा दरमियानना पोताना अनुभवों पण वर्णव्या हता। दरमियान प्रधानमंत्री नरेन्द्र मोदीए वीडियो कॉन्फरन्सना माध्यमथी संबोधता जणाव्युं हतुं के मनसुखभाईना पदयात्राना प्रयोगों द्वारा गांधी विचारोना प्रसार अने प्रयोगनी चर्चा मीडिया मार्फते समग्र देशमां थवी जोईए। तेमणे कह्युं के मात्र अधिकारनी वात करशो तो पण अधूरी गणाशे अने मात्र कर्तव्यनी वात करीए तो ते पण अधूरी गणाशे। गांधीजी जे मोटी सेवा करी आजादी आंदोलन में, ये सेवा थी जन आंदोलन उभू करवानी, जन भागीदारी वधारवानी, लोक संग्रह करवानी, लोक शिक्षण करवानी। आ पदयात्रा द्वारा बधुं शक्य बने। आपणे जो गुजरात ना लोगो वारंवार गांधी अमारा आपणे गर्व लेता होईए तो पछी जवाबदारी पण वधे। अने एटला माटे मनसुखभाई आ सफल प्रयोग कर्यो, जना रिपोर्ट खूब उत्तम अने उत्साहजनक छे। लोको वच्चे आ विचारों ने लई जईने नवी पेढ़ी एमांथी प्रेरणा ले
અને પોતાના જીવનને સાર્થક કરે, જેને કારણે સમાજ જીવન, રાષ્ટ્ર જીવન પણ વધુ ઉજ્જવળ બને. અને એ દ્રષ્ટિથી આ 150મી જન્મજયંતિ ઉજવવાનો નિર્ણય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સમગ્ર દેશમાં કરવામાં આવ્યો. ગાંધીજીનું સામાજિક ક્ષેત્ર, આર્થિક ક્ષેત્ર અને રાજકીય ક્ષેત્રની અંદર પ્રદાન એ આખા વિશ્વએ સ્વીકાર્યું છે, આખા વિશ્વએ એને આદર કર્યો છે. ત્યારે એ મહાત્મા ગાંધીના મૂલ્યો તરફ દેશને ફરીને પુનઃ જવાની આવશ્યકતા છે. ગાંધીનગર ખાતે આજે રાજ્ય કેબિનેટની બેઠક યોજાશે, જેમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી, વાયબ્રન્ટ સમિટની સમીક્ષા તથા 10% આર્થિક અનામત અમલીકરણ અંગે પ્રથમ રાજ્ય જેવા મુદ્દાઓ અંગે ચર્ચા કરાશે. તો આ અંગે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા જયેશ પાટડિયા પાસેથી. જી જયેશભાઈ, બેઠકમાં ખાસ કયા મુદ્દાઓની ચર્ચા થવાની સંભાવના છે? યશુતોષ, મુખ્યમંત્રી વિજય રૂપાણીની અધ્યક્ષતાની અંદર કેબિનેટની બેઠક શરૂ થઈ ચૂકી છે. આ બેઠકની અંદર જે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2019 છે તેની સફળતામાં મંત્રીઓ અને અધિકારીઓને છે તેમને અભિનંદન પાઠવવામાં આવશે. તેમજ આગામી મહિને જે વિધાનસભાનું શિયાળુ સત્ર મળવાનું છે તેમાં જે વિધેયકો રજૂ કરવામાં આવશે તેને લઈને પણ ચર્ચા કરવામાં આવશે. સાથે સાથે લોકસભાની ચૂંટણી હોવાથી જે વચગાળાનું જે બજેટ રજૂ કરવામાં આવશે તેને લઈને પણ ચર્ચા કરવામાં આવશે. તેમજ લોકસભાની ચૂંટણી હોવાથી જે રાજ્ય સરકારની જે પ્રજાલક્ષી જે કલ્યાણકારી યોજનાઓ છે તેમજ જે કાર્યો છે તે કાર્ય જલ્દી પૂરા થાય તે અંગે પણ ચર્ચા કરવામાં આવશે. તેમજ 26મી જાન્યુઆરી જે પ્રજાસત્તાક પર્વ ઉજવવાનો છે તેની તૈયારીને લઈને પણ ચર્ચા કરવામાં આવશે. આ કેબિનેટની બેઠક બાદ મહેસૂલી મંત્રી જે કૌશિક પટેલ છે તેમની અધ્યક્ષતાની અંદર અછતતા અંગેની એક બેઠક મળવાની છે. જે રાજ્યમાં જે ઓછો વરસાદ પડ્યો હતો જેના લીધે 96 તાલુકાઓને અછતગ્રસ્ત જાહેર કરવામાં આવ્યા હતા તેને અંગેને પણ એ બેઠકની અંદર એ 96 જે તાલુકાઓ છે તેમાં અછત અને રાહતની જે કામગીરી થઈ રહી છે તે અંગે ચર્ચા કરવામાં આવશે. જી આશુતોષ. જી જયેશભાઈ, સમગ્ર માહિતી બદલ ખૂબ ખૂબ આભાર. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે કે વાયબ્રન્ટ સમિટ 2019ની ફળશ્રુતિ રૂપે જે MOU થયા છે તેમાંથી આગામી નાણાકીય વર્ષ 31 માર્ચ 2019 પહેલા 1,11,000 કરોડના રોકાણોના ખાતમુહૂર્ત ઉદઘાટન અને કાર્યારંભ 400થી વધુ કંપનીઓ દ્વારા થઈ જશે. ગાંધીનગર ખાતે પત્રકારોને સંબોધતા મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે રાજ્ય સરકારે આ માટેની તૈયારીઓ કરી લીધી છે અને કંપનીઓની ઓળખ પણ કરી લીધી છે. વધુમાં મુખ્યમંત્રીએ MOU વાસ્તવિક રોકાણમાં પરિવર્તિત થશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. આ ફાઇનાન્શિયલ ઇયર આપણું પૂરું થશે 30મી માર્ચે. એ પહેલા, ફાઇનાન્શિયલ ઇયર પૂરું થાય એ પહેલા 1,11,000 કરોડ નું રોકાણ, એના ખાતમુહૂર્તો, એના ઉદઘાટનો, કાર્યનો આરંભ પ્રોડક્શનમાં આવી જાય. એટલે ખાતમુહૂર્ત, કાર્યનો આરંભ અને ઉદઘાટન કંપની વાઇઝ 400થી વધુ કંપની એ કામ શરૂ કરશે અને 1,11,000 એક શુભ આંકડો અમે લક્ષ્યાંક નક્કી કર્યો છે અને એ મુજબ 30 માર્ચ પહેલા ફાઇનાન્શિયલ ઇયર પૂરું થાય એ પહેલા જ આ બધા કામ શરૂ થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા 17 જાન્યુઆરીના રોજ ગાંધીનગર ખાતે ટ્રેડ શોનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું. આ ટ્રેડ શોમાં ભારતીય વાયુસેના, આર્મી, NDRF અને DRDOના સ્ટોલે ધ્યાન ખેંચ્યું હતું. હવે ગ્લોબલ ટ્રેડ શોને જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવતા મોટી સંખ્યામાં લોકોએ તેની મુલાકાત લીધી હતી. મહત્વનું છે કે ટ્રેડ શોમાં એગ્રો એન્ડ ફૂડ પ્રોસેસિંગ, બેન્કિંગ, ઓટોમોબાઈલ, કેમિકલ, પેટ્રોકેમિકલ, ઓઇલ અને ગેસ, સિરામિક, ફાર્માસ્યુટિકલ એન્ડ ટેકનોલોજી, એજ્યુકેશન તેમજ જેમ્સ એન્ડ જ્વેલરી સહિત MSMEના સ્ટોલ્સ ઉભા કરાયા છે, જેની મુલાકાત લઈ મુલાકાતીઓએ ખુશી વ્યક્ત કરી હતી.
એક્ઝિબિશન જોવા આવ્યા છીએ વાયબ્રન્ટ ગુજરાતનું 2019નું, તો બહુ સારું ફીલ કરી રહ્યા છીએ હાલ તો. અને બધું જોયું, બાળ કલ્યાણનું અને નંદવન સારું હતું, થોડું ગુજરાત સ્ટેટનું પર્યાવરણ, પર્યાવરણને લગતી બધી સુવિધાઓ, પછી ટ્રાવેલિંગ, સૂર્યશક્તિ કિસાન યોજના, આ બધું જે પ્રોજેક્ટ મેળવેલા છે દરેક ગામમાં એ બહુ સારા મૂકેલા છે. તમને જાણવા મળે છે બધી સ્કીમો ગુજરાત સરકારની, ને બધું જે એવા લોકો નહીં જાણી શકતા એવા લોકો અહીંયા આવીને જોઈને એમને જાણકારી મળી કે અહીંયા આવે છે. એવું મારી વાઇફને પણ અમે ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકમાં ખાતું ખોલાવ્યું આજે અહીંયા આવીને. તો આવી સારી રીતે આ બહુ સારું છે કે લોકો ઇન્વોલ્વ થઈ શકે છે આ જગ્યાએ આવીને. ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અમિત શાહે પશ્ચિમ બંગાળમાં લોકસભા ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. માલદા ખાતે રેલીને સંબોધતા અમિત શાહે જણાવ્યું હતું કે વર્ષ 2019ની ચૂંટણી ભારતનું ભાવિ નક્કી કરનારી ચૂંટણી બની રહેવાની છે. રાજ્યની તૃણમૂલ કોંગ્રેસ સરકાર ઉપર પ્રહાર કરતા અમિત શાહે જણાવ્યું હતું કે મમતા બેનર્જીએ રાજ્યમાં લોકશાહીના ગળે ટૂંપો દીધો છે. તેમણે હુંકાર કર્યો હતો કે પશ્ચિમ બંગાળમાં ભાજપ મમતા બેનર્જીની સરકારને ઉખાડી ફેંકશે. અમિત શાહે એમ પણ જણાવ્યું હતું કે પુરોગામી કેન્દ્ર સરકારોને મુકાબલે મોદી સરકારે પશ્ચિમ બંગાળને 2.5 ગણા વધુ ભંડોળની ફાળવણી કરી છે. કે હત્યા કરાને વાલી હે તૃણમૂલ સરકાર, બંગાળ મે રહેગી યા ઉખાડ કર ફેંક દી જાયેગી, જો લોકતંત્ર કા ગલા ઘોટ રહી હે ભારતીય જનતા પાર્ટી કો अपनी चुनाव यात्रा निकालने नहीं दे रही है, ऐसी तृणमूल सरकार रहेगी या जाएगी. ભાજપે આક્ષેપ કર્યા હતા કે કોંગ્રેસે દેશ ઉપર લાંછન લગાડવા લંડન ખાતે હેકાથોન ઇવેન્ટનું આયોજન કર્યું હતું. નવી દિલ્હી ખાતે પત્રકાર પરિષદને સંબોધતા ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય મંત્રી રવિશંકર પ્રસાદે જણાવ્યું હતું કે લંડન ખાતે કોંગ્રેસ દ્વારા પ્રાયોજિત ઇવેન્ટ લોકશાહીની વિરૂદ્ધ હતી. ભારતીય મતદારોને અપમાનિત કરવાના એજન્ડા સાથે તે ઇવેન્ટનું આયોજન થયું હતું. તેમણે કોંગ્રેસના નેતા કપિલ સિબ્બલની ભૂમિકા સામે પણ પ્રશ્ન કર્યા હતા. ભાજપે ત્યારબાદ ચૂંટણી પંચમાં ફરિયાદ પણ કરી હતી. सैयद सुजा कहां से प्रकट हो गए भाई? मालूम हुआ कि बहुत बड़े हैकर हैं, आईटी एक्सपर्ट हैं. 4.5 साल से देश का मैं आईटी मंत्री तो हूं, आज तक मैंने तो नाम नहीं सुना इनका. इनवाइट में कहा गया था, जो लंदन में उनका कार्यक्रम था, कि ये ईवीएम को हैक करते हुए दिखाएंगे. और वो श्रीमान अमेरिका से प्रकट होते हैं, वो भी चेहरा ढांक करके प्रकट होते हैं. सबसे जो महत्वपूर्ण बात है, ही डिड नॉट ऑफर एनी प्रूफ. उन्होंने कोई सबूत नहीं दिया और न ही अपने को पत्रकारों के द्वारा सवाल पूछने के लिए भी उपस्थित किया. ધોરાજી ખાતે સરકારની ઉજ્જવલા યોજનાનો લાભ પછાત અને છેવાડાના માનવી સુધી મળી રહે તેવા ઉમદા હેતુને સાકાર કરવા માટે મૌલા અલી મદદ ગ્રુપના સહયોગથી ગરીબ પરિવારોને સરકારની ઉજ્જવલા યોજના હેઠળ રાંધણ ગેસની કીટ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં 200 જેટલા ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને ઉજ્જવલા યોજના અંતર્ગત રાંધણ ગેસની કીટનું વિતરણ કરાયું હતું. મહિલાઓએ કહ્યું હતું કે પહેલા રાંધણ માટે કેરોસીન લેવા કલાકો સુધી લાઇનમાં ઉભા રહેવું પડતું, પરંતુ સરકારે મહિલાઓને પડતી હાલાકીને ધ્યાનમાં લઈને ઉજ્જવલા યોજના હેઠળ ગેસ કનેક્શન વિનામૂલ્યે આપવાનું શરૂ કર્યું, જેનાથી તેમને ગેસ કીટનો લાભ લીધો છે અને મહિલાઓને હવે કેરોસીનની ઝંઝટ તથા ધુમાડામાંથી મુક્તિ મળી છે. એજન્સી જે છે ધોરાજીની, તેમને સહયોગી થઈ અને યા મોલાલી મદદ ગ્રુપે 102 કીટનું વિતરણ કરેલું છે. અને જે ગેસ બાટલા કીટ વિતરણ થઈ એમાંથી ગેસનો બાટલો, ચૂલો, નળી, રેગ્યુલેટર અને તમામ ડોક્યુમેન્ટ્સ પણ તેમને આપવામાં આવેલા છે. અમરેલીના ક્રાંકચ ગામે એનએસએસના શિબિર અંતર્ગત વઘાસિયા ઇન્ફોટેક કોલેજની વિદ્યાર્થિનીઓ દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી હતી. આ શિબિરમાં 100થી વધુ વિદ્યાર્થિનીઓએ ભાગ લીધો હતો. આ કેમ્પ અંતર્ગત વ્યસનમુક્તિ તેમજ ગામની સફાઈ તેમજ પ્રૌઢ શિક્ષણ વિષય ઉપર પ્રેરક કામગીરી કરવામાં આવી હતી. સવારે પ્રભાતફેરી અને સાંજે મહિલાઓની સામે
કુપ્રથા અને કુરિવાજોને દૂર કરવાની સમજણ પણ સુંદર માર્ગદર્શનના રૂપમાં આપવામાં આવી હતી. આવી શિબિરથી ગામડાઓમાં ઘણા ફેરફારો જોવા મળી રહ્યા છે. વડીલો જ્યાં અંગૂઠા મારતા હતા ત્યાં હવે સહી કરતા જોવા મળી રહ્યા છે. અમારે સવારે પ્રભાત ફેરી 5 વાગે જવાનું હોય કરવા માટે, પછી આવીને છોકરીઓ નાસ્તો કરે અને પછી પાછા અમે સફાઈ કરવા માટે સ્કૂલમાં કે બધે લઈ જઈએ છીએ. પછી 11:30 સુધી સફાઈ કરાવે, પછી સાંજે પાછું બધી મહિલા જેટલા ગામમાં હોય બધાને પ્રૌઢ શિક્ષણ માટે છોકરીઓ અમારી બધી શિક્ષણ આપે કે કેવી રીતે એ લોકોને ભણવું, કેવી રીતે સાઈન કરતા શીખવાડે, એવું બધું એ લોકો શીખવાડશે. એમ બધું વ્યસન મુક્ત કરવા આવ્યું છે, બધું સાફસૂફ કરવા આવ્યું છે, બધું ડોલમ ઘેરે ઘેરે આટા માર્યા છે. ગામમાં ઘણો ફાયદો થાય ને વિકાસ થાય ને, બધું મૂકે એટલે વિકાસ થાય જ ને. એવા ઘણી કરી બધા ઝાડા કાઢે ને સાફ કરે ને ઉકાળા લે ને ટાવડે ને બધું. હું આ ગામમાં એવી સ્વચ્છતા અભિયાન કરવા માટે આવી છું કે જે ગુટકા તમાકુ માવા બીડી જે પીવે છે એનાથી હું છુટકારો મગાવવા માંગુ છું. કારણ કે અત્યારે ગંભીરતાથી ઘણા બધા કેન્સરના રોગો થાય છે અને ઘણા બધા મૃત્યુને દર પહોંચે છે. અમે ઘણા લોકોને એવા દાદા બહાર ઓટલે બેઠા હોય અને દુકાનવાળાને પણ એવો સંદેશ આપ્યો છે કે તમે લોકો આવું વેચવાનું બંધ કરો જેથી તમારા ગામના લોકોનો વિકાસ વધે અને તમારા સ્વાસ્થ્યનું પોતે કરી શકે એમ. ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન અમૂલ દ્વારા દેશમાં સૌ પ્રથમ વખત કેમલ મિલ્ક લોન્ચ કરવામાં આવ્યું છે. કચ્છમાંથી પ્રાપ્ત કરાયેલું આ દૂધ 500 મિલીલીટરની પેક બોટલમાં ₹50ની કિંમતે ઉપલબ્ધ થશે. રાજ્યમાં ગાંધીનગર, અમદાવાદ અને કચ્છમાં કેમલ મિલ્ક મળી શકશે. મહત્વનું છે કે કેમલ મિલ્ક પચવામાં સરળ હોય છે અને તેના ઘણા લાભ છે, જેમાં ઇન્સ્યુલિન જેવા પ્રોટીનનું ઊંચું પ્રમાણ હોવાથી ડાયાબિટીક વ્યક્તિ માટે તે લાભદાયી છે. અમૂલે આ અગાઉ કેમલ મિલ્ક ચોકલેટ બજારમાં રજૂ કરી હતી, જેને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તો આહવા ખાતે આશા બહેનોનું સંમેલન તેમજ બાળ સંવેદના સેમિનાર યોજાઈ ગયો. સંમેલનમાં ઉત્કૃષ્ટ કામ કરનારી આશા બહેનોનું જાહેર સન્માન કરી તેમને પારિતોષિક અર્પણ કરાયા હતા. બાળ સુરક્ષા વિષયક દસ્તાવેજી ચિત્રના નિદર્શન અને પ્રદર્શન સાથે જનજાગૃતિ કેળવવાનો કાર્યક્રમ થયો હતો. સંકલિત બાળ સુરક્ષા યોજનાની જાણકારી પૂરી પડાઈ હતી. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર બીકે કુમાર અને જિલ્લા વિકાસ અધિકારી એચકે વઢવાણિયા સહિત વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તમામ બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો છે અને ભવિષ્યમાં બાળ લગ્ન, બાળ મજૂરી બાબતે અમને હવે ચોક્કસપણે વધુમાં વધુ માહિતી મળશે એવી મારી આ કાર્યક્રમ બદલ અપેક્ષા. અમારો હેતુ એ છે કે અમારી આશા બહેનો જે ગામે ગામ અમારા પ્રતિનિધિ તરીકે ફરજ બજાવે છે એ પોતે જો સંવેદિત થાય તો ભવિષ્યમાં બાળ મરણમાં ઘણો મોટો ઘટાડો થાય. આશા રાખીએ કે જે કંઈ નિયમો છે એનું પાલન કરીને ભવિષ્યમાં ડાંગને એક સુરક્ષિત બાળકો માટે એક સમાજ બનાવીએ અને જેમાં આપણા બાળકને, આવનારા બાળકને એમ થાય કે ના, અહીંયા હું પૂરી સુરક્ષા સાથે જન્મું છું, ભણું છું અને મોટો થાઉં છું. બનાસકાંઠાના પાલનપુર ખાતે 26 જાન્યુઆરીની રાજ્યકક્ષાની ઉજવણી થશે, જેના ભાગરૂપે દરેક સરકારી વિભાગ દ્વારા 7 થી 25 જાન્યુઆરી સુધી દરરોજ જનજાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત બનાસકાંઠા વન વિભાગ દ્વારા જિલ્લાના તમામ તાલુકાઓમાં કોલેજના વિદ્યાર્થીઓ તેમજ સ્થાનિક ગ્રામજનોની મદદથી પ્લાસ્ટિક મુક્ત બનાસકાંઠા બનાવવા સ્વચ્છતા ઝુંબેશ ચલાવવામાં આવી હતી, જેમાં બાલારામ ખાતે રસ્તાઓ તેમજ જંગલ વિસ્તારોમાંથી પ્લાસ્ટિક એકત્રીકરણ કરવાનું, બાલારામ નદી અને ધારમાથા વિસ્તારમાં સફાઈ અભિયાન હાથ ધરી જિલ્લા મથક પાલનપુર ખાતે સ્વચ્છતા જાળવવા તેમજ વન્યજીવો અને જંગલોના રક્ષણ માટે બેનર્સ સાથે રેલી પણ યોજાઈ હતી. આ પ્રસંગે વન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ સાથે વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. વખતનો જે ગણતંત્ર દિવસ છે એ પાલનપુરના આંગણે યોજાઈ રહ્યો છે ત્યારે એની જુદી જુદી પ્રવૃત્તિઓનો એક ભાગ બનાસકાંઠા વન વિભાગ પણ બન્યો છે અને એમાંય પાલનપુર રેન્જ એણે એક સરસ પગલું ઉઠાવ્યું છે કે
બાલારામ અને એની આસપાસનો વિસ્તાર પ્લાસ્ટિક મુક્ત થાય તો એ કરવાની નેમ સાથે આજનો આ કાર્યક્રમ યોજો. પ્લાસ્ટિકનો યુઝ ના કરવો જોઈએ, બીકોઝ પ્લાસ્ટિકનો આપણને બધાને ખબર છે કે પ્લાસ્ટિક એ આપણા પર્યાવરણ માટે ખૂબ જ હાર્મફુલ છે. 26 જનવરી ઇઝ રિપબ્લિક ડે ઓર અમે યહાં પે ગેધર હુએ હૈ કે હમે પ્લાસ્ટિક કો કેસે બીટ કરના હૈ. ધ મોરલ ઓફ ધીસ હોલ વી કુડ સે ધ કન્કલુઝન ઇઝ કે હમ હાઉ ટુ બીટ પ્લાસ્ટિક ઓર હમ યુથ હૈ તો હમારી જિમ્મેદારી હૈ કે હમ લોકો કો કેસે પ્લાસ્ટિક કો બચાના હૈ ઓર ઇન્સ્ટેડ ઓફ દેટ હેન્ડબેગ હમ યુઝ કરેંગે એન્ડ સો વી કેન સેવ આર એન્વાયરમેન્ટ. ઉસે બહુ ફાયદે હોંગે એન્ડ ઇટ ઇઝ આર રિસ્પોન્સિબિલિટી. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે રાજ્યકક્ષાના 70મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી થનાર છે ત્યારે પાલનપુર જિલ્લા કોર્ટના બાર એસોસિએશન રૂમમાં ડિસ્ટ્રીક્ટ જજની આગેવાનીમાં તમામ વકીલો સાથેનો કાનૂની શિબિરનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વકીલોને એથિક્સનું પાલન કરવા તેમજ વકીલાતના નોબેલ વ્યવસાયની ગરિમા જળવાઈ રહે તે પ્રકારે વકીલાત કરવા સૂચનો અપાયા હતા. નડિયાદ ખાતે આવેલી ધર્મસિંહ દેસાઈ યુનિવર્સિટીના ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કમ્યુનિકેશન વિભાગ દ્વારા ગુજરાત રાજ્ય મહિલા આયોગના સહયોગથી લો અવેરનેસ પ્રોગ્રામ ફોર વિમેન નામના એક દિવસીય સેમિનારનું આયોજન કરાયું હતું. આ વર્કશોપનો હેતુ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા તથા બહારના વિદ્યાર્થી ભાઈ બહેનોમાં સ્ત્રી સશક્તિકરણ અંગેના કાયદા અંગે જાગૃતિ કેળવવાનો હતો. આ સેમિનારમાં ગુજરાત રાજ્ય મહિલા આયોગના સભ્ય સચિવ શ્રીમતી મીનાબહેન પટેલ, ઉપસેક્રેટરી પ્રેરક પટેલ અને યુનિવર્સિટીના રજિસ્ટ્રાર આરકે જૈન સહિત જિલ્લા પોલીસ વડા દિવ્ય મિશ્રા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા દિવ્ય મિશ્રાએ મહિલાઓને સાયબર ક્રાઇમ તથા ટેકનોલોજીના ઉપયોગની વાત કરી હતી. આ સાથે ગુજરાત રાજ્ય મહિલા આયોગના સભ્ય સચિવ વીણાબહેન પટેલે જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યની 3 કરોડ મહિલાઓ માટે ગુજરાત સરકારે અનેક કાયદાઓ બનાવ્યા છે, જેમાં 2002માં મહિલાઓના વિકાસ માટે સરકારે 150થી વધુ યોજનાઓ પણ કાર્યરત કરી છે. हासिल की है 181 अभियान की कि उसमें आप उस नंबर पे फोन कर सकते हैं, नारी अदालत में भी उसमें जा सकते हैं, महिला काउंसलर है जो काउंसलिंग भी करती हैं, उनकी टीम भी पहुंचती है और जरूरत पड़ती है तो पुलिस स्टेशन भी उनको भेजा जाता है. तो 181 को एक इस तरीके से डेवलप करने का गुजरात सरकार का अभिगम है जिससे पुलिस को भी सहूलियत है, क्योंकि कई बार मान लीजिए फरियाद नहीं भी करनी महिला को, छोटी मोटी बात है आपस में झगड़ा हो गया तो 181 में जाकर वो मामला सॉल्व हो जाता है. અત્યારે મહિલાઓ અને ખાસ કરીને બાળકોના ઉત્થાન માટે કાર્યરત છે અને આ એક યોજના નહીં, દર વર્ષે લગભગ 5 થી 10 યોજનાઓ સરકાર દ્વારા નવી નવી અમલમાં મૂકવામાં આવતી હોય છે અને ચોક્કસપણે મહિલાઓને એનો લાભ મળતો હોય છે. ઉમર કી જો લડકી હું તો મેં એ કહેના ચાહુંગી કે આપકો એ સબકે બારે મેં અવેરનેસ હોના જરૂરી હૈ. આપકો પતા હોના ચાહીએ કે આપકો સેવ કરને વાલે કોન્સિક્વન્સી લોસ હૈ. આપકો કોશિશ કરની ચાહીએ કે આપ વો ક્રાઇમ પ્રિવેન્ટ કર સકે. આપકો પતા હોના ચાહીએ કે આપ જો રસ્તે પર ચલ દીએ તો આપ કેસે ચલ સકતે. નવસારી આત્મા પ્રોજેક્ટ અને ખેડૂત તાલીમ કેન્દ્ર નવસારી તથા નવસારી કૃષિ વિજ્ઞાન કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે 2 દિવસીય કૃષિ મેળા અને કૃષિ પ્રદર્શનનું આયોજન કરાયું હતું. જિલ્લા પંચાયત પ્રમુખ અમિતાબહેન પટેલની ઉપસ્થિતિમાં નવસારીના સાંસદ સીઆર પાટીલે દીપ પ્રાગટ્ય કરી કૃષિ મેળાને ખુલ્લો મૂક્યો હતો. પ્રદર્શની દ્વારા ખેડૂતોને આધુનિક ઢબે ખેતી અને પશુપાલનની માહિતી ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. આ પ્રસંગે સાંસદ સીઆર પાટીલે ખેડૂતો માટેની અનેકવિધ યોજનાઓનો લાભ લેવા સૌ ખેડૂતોને અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે નવસારી જિલ્લા કલેક્ટર અને નવસારી કૃષિ કુલપતિ સહિત જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો સાથે મહિલા ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહીં જે ટેકનિકલ માહિતી આપવામાં આવે છે એના કારણે બહેનો જે ખેતી કરે છે એ પોતાના આવકમાં વધારો કરી શકે છે અને નેચરની સાથે રહીને સામાન્ય રીતે કચરામાંથી જેમ ગણપતિ વખતે વપરાતા ફૂલોનો એક જગ્યાએ એને ભેગું કરીને એમાંથી ખાતર બનાવીને એનો પણ ખાતરમાં કેવી રીતે ઉપયોગ કરી શકાય એની પણ માહિતી આપવાથી ખૂબ મોટા પ્રમાણમાં ખાતરનો પ્રમાણ થયો અને એના કારણે બહેનોને પણ ફાયદો થયો છે. તો હું કૃષિ યુનિવર્સિટી દ્વારા આયોજિત આ કૃષિ મેળાને શુભેચ્છા પાઠવું છું. ક્રિકેટ. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે 5 મેચની વન ડે સિરીઝની પ્રથમ મેચમાં ન્યૂઝીલેન્ડે ટોસ જીતીને બેટીંગ કરવાનો નિર્ણય લીધો હતો. ન્યૂઝીલેન્ડની ટીમ 157 રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. ન્યૂઝીલેન્ડ તરફથી કેન વિલિયમ્સને સૌથી વધુ 64 રન કર્યા હતા. ભારત તરફથી કુલદીપ યાદવે 4, મોહમ્મદ શામીએ 3 અને યુઝવેન્દ્ર ચહલે 2 વિકેટો ઝડપી હતી. તો આ સાથે જ આ સમાચાર બુલેટિન અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.